Hello students, welcome all in the today's another session of income tax law and practices. Right? In this session, next we will calculate another sum of house property, that is question number 8. Read the question carefully. Rukhsana Khan owns 2 houses, of which house 1 is let out to the employer company in which Rukhsana Khan is serving as cost accountant. Now student, who is the assessee? Who is the owner? Rukhsana Khan, who has 2 properties. House 1 છે એ let out તરીકે આપેલ છે એમના જ employer, that means એમના જ કંપનીને કે જ્યાં પોતે જોબ કરે છે એઝ અ કોસ્ટ અકાઉન્ટન્ટ, રાઈટ? કોઈ પણને તમે રેન્ટ પર આપો છો, but it is considered as the let out property. So house 1 એ શું છે? Let out. The defaulting tenant of house 2 has become insolvent. That means house property 2, house number 2 છે એમના જે tenant છે એ insolvent declare થાય છે and has vacated the house on 31st January. Student આ એક date છે change કરજો, 31st January 2020. Determine the taxable income from house properties for the assessment year 2021. Okay. 2 properties are given, right? Let's see information which type of available. Particulars, house 1 and house 2. Number 1, fair rent. Second, annual rent. Here annual rent means annual actual rent. આ rent કયું છે? Actual rent. Next, municipal value. Next, standard rent. NA means not available, means it is not given, so dash. Next one, municipal taxes paid. Paid છે એટલે consider કરશું, right? Then after, repairs. ચલો students, now you have to answer me. Repairs છે, repairing charges એ consider કરીએ છીએ? No, it is to be ignored. Then after, insurance premium, again ignore. Ground rent, ignore. Interest on capital borrowed by mortgaging house number 1, funds are used for the construction of house number 2. Now student, try to understand what this point is meant for, right? આ point છે શું કહેવા માંગે છે? તમે house number 2, funds are used for the construction of house 2. house number 2 ને construct કરવા માટે એક લોન લીધેલ છે, રાઈટ? અને લોન છે એ લેવા માટે તમે મોર્ગેજ એટલે કે ગીરવે શું મૂકેલું છે? હાઉસ નંબર 1. આ સમજાય છે સ્ટુડન્ટ? લોન તમે શેના માટે લીધેલી છે? લોન ટેકન ફોર ધ કન્સ્ટ્રક્શન ઓફ હાઉસ 2. અને હાઉસ 2 ની લોન લેવા માટે તમે મોર્ગેજ એટલે કે ગીરવેશ મૂકેલ છે હાઉસ 1. આ ખ્યાલ આવે છે, રાઈટ? ઓકે. Amount is given in case in the column of house 1. Interest on construction loan છે, deduction number 2, 36,000 છે તમને આપેલું છે હાઉસ 1 માં. બટ સ્ટુડન્ટ, ભલે તમે મોર્ગેજ હાઉસ નંબર 1 કરેલું છે, બટ આ લોન તમે શેના માટે લીધેલી છે? ફોર ધ કન્સ્ટ્રક્શન ઓફ હાઉસ 2. એટલે આ ડિડક્શન તમે બાદ ક્યાંથી કરશો? હાઉસ નંબર 2 માંથી. ડોન્ટ બી કન્ફ્યુઝડ કે હાઉસ 1 માં છે એટલે ત્યાંથી બાદ થાય. હાઉસ 1 તો તમે ખાલી મોર્ગેજ કરેલું છે, કન્સ્ટ્રક્શન લોન તો શેની છે? હાઉસ નંબર 2 ની. સો તમારા હાઉસ નંબર 2 ના ડિડક્શનમાંથી આ અમાઉન્ટ છે માઇનસ થશે. આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ, રાઈટ? નેક્સ્ટ વન, અનરિયલાઇઝડ રેન્ટ ઓફ ધ પ્રીવિયસ યર 2015-16 collected in the previous year 1920, 90,000 rupees. Unrealized rent means bad debts. એવું રેન્ટ કે જે તમને ટેનન્ટ છે પે નથી કરતા, અનરિયલાઇઝડ રેન્ટ, રાઈટ? રેન્ટ નોટ રિસીવેબલ. ઓકે. તમારું પ્રીવિયસ યર આ ક્વેશ્ચન પ્રમાણે કયું થશે? તો કે અસેસમેન્ટ યર 2021 છે તો પ્રીવિયસ યર થશે 1920. તો પ્રીવિયસ યર 1920 છે એ બરાબર, બટ અહીંયા તમને શું કહે છે? આગળના કોઈ પાસ્ટ યરનું અનરિયલાઇઝ રેન્ટ છે, પાસ્ટ યરનું છે. જો 2015-16 3-4 વર્ષ પહેલાનું અનરિયલાઇઝ રેન્ટ છે કે જે તમને પ્રીવિયસ યર 1920 માં રિસીવ થાય છે.
5 વર્ષ પહેલા ભાઈ છે રેન્ટ આપ્યા વગર નીકળી ગયા હોય, બરાબર, અને પછી તમને પ્રીવિયસ યરમાં એટલે કે આગલા વર્ષે એ 5 વર્ષ પછી અચાનક દેવા આવે તમને રેન્ટ, એ આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ? બરાબર, તો આ એ અનરિયલાઇઝ રેન્ટ છે કે આગલા કોઈ વર્ષોનું છે કે જે તમને પ્રીવિયસ યરમાં મળે છે, રાઈટ સ્ટુડન્ટ? હાઉસ પ્રોપર્ટીની પ્રોવિઝન એ છે કે અનરિયલાઇઝ રેન્ટ એટલે કે બેડ ડેટ એ પ્રીવિયસ યરની હોય તો જ ડિડક્ટિબલ છે. કોઈ પાસ્ટ યર્સનું અનરિયલાઇઝ રેન્ટ છે એ તમને ડિડક્ટિબલ મળે નહીં, એટલે આ રેન્ટ તમારે ડિડક્ટિબલ થાય નહીં. એક નોટ લખવી હોય સ્ટુડન્ટ તો માર્જિનમાં લખી લેજો. અહીંયા મેં નથી લખેલ બટ લખાવું છું સ્ટુડન્ટ. માર્જિનમાં તમારો જે આ ક્વેશ્ચન તમે લખો છો એ પેજમાં લખી લેજો માર્જિનમાં નોટ કરીને કે અનરિયલાઇઝ રેન્ટ ઓફ પાસ્ટ યર્સ ઇન્ટુ બ્રેકેટ ઓલ્ડ યર્સ આર નોટ ડિડક્ટિબલ એઝ બેડ ડેટ્સ. એ તમને ડિડક્ટિબલ છે નહીં. નેક્સ્ટ પોઈન્ટ, અનરિયલાઇઝ રેન્ટ ઓફ 2019-20. આ તો પ્રીવિયસ યરનું જ અનરિયલાઇઝ રેન્ટ છે એટલે કે બેડ ડેટ છે, એટલે આ ડિડક્ટિબલ છે. નેચર ઓફ ઓક્યુપેશન, હાઉસ 1 લેટ આઉટ, હાઉસ 2 લેટ આઉટ. બંનેના સ્ટેટસ છે તમને આપેલા છે, રાઈટ? સો લેટ સ્ટાર્ટ વિથ ધ કેલ્ક્યુલેશન. કેલ્ક્યુલેશન છે સ્ટાર્ટ કરીએ. Give the heading in your book question number 8. First of all, write down assessment year and previous year. Assessment year 2021 તો એના માટે previous year કયું થશે સ્ટુડન્ટ? 2019-20. તમારે previous year નું જ અનરિયલાઇઝ રેન્ટ આવે એટલે કે 1920 નું જ, એની પહેલાના કોઈ ઓલ્ડ યર્સ ના આવે નહીં. Make a list of houses. House 1 let out, house 2 let out. One by one, find out the gross annual value of each. First, give the heading House 1 let out. Student, House 1 માં vacancy period છે કે નહીં? No. In House 1, vacancy period is not given. So, apply clause A and B. First, find out clause A. What is the formula? Number 1, municipal value. Given in the question, 1,22,000. Compared with fair rent 1,20,000. Out of this, higher value is 1,22,000 compared with standard rent. Student, house 1 ma standard rent is not available, means not given, so make a dash. So out of this two, lower value again 1,22,000. અહીંયા 0 મૂકશો ને તો lower value માં 0 જ મૂકશો. So don't put 0 over here, always make a dash, right? એટલે વેલ્યુ હોય જ નહીં તો આપણે કઈ લેવી પડે? 1,22,000. આન્સર ઓફ ક્લોઝ A. Next formula, clause B. Formula is actual rent minus bad debt. Actual rent is given 1,29,000 minus bad debt means unrealized rent. તમને હાઉસ 1 માં આપેલું છે બટ એ પ્રીવિયસ યરનું નથી, આગળના ઓલ્ડ યર્સનું છે 2015-16નું કે જે ડિડક્ટિબલ છે નહીં. સો વી વિલ રાઇટ ડાઉન ઇટ 0. સો અગેન ક્લોઝ બી આન્સર 1,29,000. નાઉ કમ્પેર ક્લોઝ A એન્ડ B. બંનેમાંથી હાયર વેલ્યુ સિલેક્ટ કરો છો વિચ કમ્સ 1,29,000 અ ગ્રોસ એન્યુઅલ વેલ્યુ ઓફ હાઉસ નંબર 1. ચલો આ સમજાય છે સ્ટુડન્ટ, રાઈટ? Next one, house 2. House 2 is again let out. House number 2 માં સ્ટુડન્ટ ચેક કરો વેકેન્સી પીરિયડ છે કે નહીં. સ્ટેટમેન્ટમાં તમને ક્યાંય પણ વેકેન્સી પીરિયડ આપેલ નથી, બટ ઇફ યુ રીડ ધ ક્વેશ્ચન કેરફુલી, જો કેરફુલી તમે ક્વેશ્ચન રીડ કરો તો હાઉસ 2 નો વેકેન્સી પીરિયડ તમને પહેલા જ આપેલો છે. સેકન્ડ લાઇન રીડ કરો. The defaulting tenant of house 2 has become insolvent and has vacated the house on 31st January. તમારા જે હાઉસ 2 ના ટેનન્ટ છે એ ઇનસોલ્વન્ટ ડિક્લેર થાય છે અને 31st જાન્યુઆરીના હાઉસ છે એ ખાલી કરીને જતા રહે છે. તો 31st જાન્યુઆરી પછી તો તમારી હાઉસ પ્રોપર્ટી શું હોય? વેકેન્ટ, ખાલી હોય. તમારું યર એન્ડિંગ ક્યારે થાય? 31st માર્ચ. તો હાઉસ પ્રોપર્ટીનો વેકેન્સી પીરિયડ કેટલો થાય? ફેબ્રુઆરી એન્ડ માર્ચ.
2 months વેકેન્સી પીરિયડ. એટલે જ સ્ટુડન્ટ કોઈ પણ ક્વેશ્ચન હોય એમની એક એક લાઈન વ્યવસ્થિત રીતે રીડ કરવાની, રાઈટ. સો હાઉસ 2માં વેકેન્સી પીરિયડ કેટલો છે? 2 months, રાઈટ. ફેબ્રુઆરી એન્ડ માર્ચ, રાઈટ. સો ગીવ ધ હેડિંગ હાઉસ નંબર 2 લેટ આઉટ. એન્ડ હવે ક્લોઝ ક્યાં ડિસાઇડ કરો છો? ક્લોઝ A and C because vacancy period is there. First find out clause A. Municipal value 3,70,000 compared with fair rent 3,64,000. Out of this, higher value 3,70,000 compared with standard rent 3,42,000. Out of this, lower value 3,42,000. Answer of clause A. Second formula, clause C. Actual rent minus bad debts minus loss of vacancy period. તમને એન્યુઅલ રેન્ટ જ આપેલું છે ડાયરેક્ટ 3,60,000 માઇનસ બેડ ડેટ્સ. સ્ટુડન્ટ હાઉસ 2માં અનરિયલાઇઝ રેન્ટ એ પ્રીવિયસ યરનું જ છે, સો વી વિલ ડિડક્ટ 1,20,000 માઇનસ લોસ ઓફ વેકેન્સી પીરિયડ. વેકેન્સી પીરિયડ કેટલો છે સ્ટુડન્ટ? 2 months. તો તમારે 2 monthsનું રેન્ટ છે એ જોઈએ. અહીંયા તમને એન્યુઅલ રેન્ટ આપેલું છે તો તમારે શું મૂકવાનું રહે? એક ઇક્વેશન કે 12 months રેન્ટ 3,60,000 rupees, then 2 months rent how much? So it comes 60,000 rupees, which is loss. So answer is 1,80,000 rupees. Now student, next step, comparison of clause A and C. Here clause A value is higher than clause C. તમે જોઈ શકો છો અહીંયા clause A ની value કેવી છે? Higher. So we will find out revised clause C. What is the formula? Clause A minus loss of vacancy period. Clause A answer is 3,42,000 minus loss of vacancy period 60,000. Minus karo છો. So revised clause C answer 2,82,000. Now compare clause C and revised C. બંનેમાંથી હાયર વેલ્યુ છે સિલેક્ટ કરો છો which comes 2,82,000 rupees. And this is the gross annual value of house number 2. Next step, prepare the statement. Statement showing the taxable income from house property of Rukhsana Khan. Particulars and 2 columns, house 1 and 2 both are let out. First, write down the gross annual value. House 1 1,29,000, house 2 2,82,000 minus municipal taxes. House 1 25,000, house 2 80,000 minus karo છો. So the net annual value of house 1 1,04,000 and house 2 2,02,000. Next, deduction under section 24. Heading આપો છો. 4 deductions are there. Number 1, standard deduction 30%. સેના કરશો? Net annual value ના. In case of house 1, 31,200 and house 2, 60,600. Next, second, interest on construction loan. Now student, અહીંયા interest on construction loan એ તમને આપેલું છે હાઉસ 2 ના કન્સ્ટ્રક્શન લોન માટેનું. હાઉસ 1 તો તમે શું કરેલું હતું? ખાલી મોર્ગેજ કરેલું હતું. એટલે હાઉસ 1 માં શું કરશો? ડેશ. બાકી લોન કોની છે? હાઉસ 2 ની. તો માઇનસ ક્યાંથી થાય? હાઉસ નંબર 2 માંથી 36,000 rupees, right? થર્ડ પોઈન્ટ, ઇન્ટરેસ્ટ ઓન પ્રી કન્સ્ટ્રક્શન લોન આખા ક્વેશ્ચનમાં ક્યાંય પણ નથી, સો ડેશ. ફોર્થ, ઇન્ટરેસ્ટ ઓન રિપેર્સ લોન અગેન નોટ ગિવન, સો ડેશ. Now minus all deduction from net annual value. At last you will get the taxable income from house property, which comes in case of house 1 72,800, house 2 1,05,400. So this is the final answer of your question number 8. ચલો આ સમજાય છે સ્ટુડન્ટ? અહીંયા ન્યૂ પોઈન્ટ ક્યાં છે? એક આ ઇન્ટરેસ્ટ ઓન લોન છે એ તમને થોડું કન્ફ્યુઝિંગ આપેલ છે, બટ મેઇન કન્સેપ્ટ ક્લિયર હોય સ્ટુડન્ટ તો આ મિસ્ટેક અહીંયા થાય નહીં, રાઈટ? ઓકે સ્ટુડન્ટ, in this session one sum is calculated. Now I am giving another sum, that is question number 9 in your homework.
આજે તમને એક ક્વેશ્ચન છે વધારાનો હોમવર્કમાં આપું છું. ટ્રાય ટુ કેલ્ક્યુલેટ, બીકોઝ પ્રેક્ટિસ નહીં કરો ત્યાં સુધી સમ્સ કેલ્ક્યુલેટ કરતા નહીં આવડે સ્ટુડન્ટ. ક્વેશ્ચન નંબર 9 રીડ કરજો. વિજય કુમાર owns 3 houses. Find out his taxable income of house property for the assessment year 2021. તો પ્રીવિયસ યર ક્યુ થાય સ્ટુડન્ટ? 2019-20 from the following information. Particulars. પ્રોપર્ટીઝ કઈ છે? નંબર 1 ફ્લેટ છે. શું છે? લેટ આઉટ. સેકન્ડ ટેનામેન્ટ, સેલ્ફ ઓક્યુપાઈડ. એન્ડ થર્ડ રો હાઉસ, અગેન લેટ આઉટ. રાઈટ? 1 સેલ્ફ ઓક્યુપાઈડ, 2 લેટ આઉટ. નેક્સ્ટ એન્યુઅલ રેન્ટ મીન્સ એક્ચ્યુઅલ રેન્ટ. નેક્સ્ટ મ્યુનિસિપલ અસેસમેન્ટ. મ્યુનિસિપલ અસેસમેન્ટ મીન્સ મ્યુનિસિપલ વેલ્યુ. નેક્સ્ટ વન Next one is given fair rent, standard rent. જ્યાં પણ નથી આપતા ત્યાં તમારે કેલ્ક્યુલેશનમાં શું કરવાનું છે? ડેશ. નેક્સ્ટ ટેક્સ પેઇડ બાય ધી ઓનર, ટેક્સ પેઇડ બાય ધી ટેનન્ટ. સ્ટુડન્ટ, I have already given you all the provisions of municipal taxes. તમારી પાસે municipal taxesની provisions થિયરીમાં અવેલેબલ છે. As per those provisions, ટેક્સીસ એટલે કે મ્યુનિસિપલ ટેક્સીસ તમારે ક્યાં લેવાના છે? ઓનલી પેઇડ બાય ઓનર. એટલે ઓનરના ટેક્સીસ જ માઇનસ કરશો, ટેનન્ટના ટેક્સીસ માઇનસ થશે નહીં. આ સમ આપણે આગળ એક કેલ્ક્યુલેટ પણ કરેલ છે. રાઈટ? ઇન્ટરેસ્ટ ઓન કન્સ્ટ્રક્શન લોન એ કરંટ યર. કરંટ યર મીન્સ યોર ડિડક્શન નંબર 2, ઇન્ટરેસ્ટ ઓન કન્સ્ટ્રક્શન લોન. ત્રણેય હાઉસ પ્રોપર્ટીમાં છે. મેક્સિમમ લિમિટ 2 lakhs છે. અહીંયા બધાની વેલ્યુ 2 lakhsથી લેટ છે એટલે તમે માઇનસ કરી શકશો ફૂલ અમાઉન્ટ. રાઈટ? નેક્સ્ટ છે કેપિટલાઇઝડ ઇન્ટુ બ્રેકેટ ટોટલ. કેપિટલાઇઝડ મીન્સ, આની પહેલાં પણ આપણે વાત થયેલ છે સ્ટુડન્ટ. કેપિટલાઇઝડ મીન્સ પ્રી કન્સ્ટ્રક્શન લોન ઇન્ટરેસ્ટ. આ યાદ આવે છે સ્ટુડન્ટ? કેપિટલાઇઝડ મીન્સ પ્રી કન્સ્ટ્રક્શન લોન ઇન્ટરેસ્ટ. દેટ મીન્સ ડિડક્શન નંબર 3. આ સમજાય છે? એ જે છે કરંટ યર એ છે ડિડક્શન નંબર 2. બી જે છે કેપિટલાઇઝડ એ છે ડિડક્શન નંબર 3. નાવ વેકેન્સી પીરિયડ ઇન કેસ ઓફ ઓનલી હાઉસ 3 કે જે રો હાઉસ છે 1 month. રાઈટ? ફર્સ્ટ હતો ફ્લેટ, એ લેટ આઉટ હતો બટ વેકેન્સી પીરિયડ નથી તો ક્લોઝ ક્યાં લેશો? એ એન્ડ બી. સેકન્ડ છે ટેનામેન્ટ, એ તો સેલ્ફ ઓક્યુપાઈડ છે એટલે આમ પણ ગ્રોસ એન્યુઅલ વેલ્યુ શું થશે? 0. થર્ડ છે રો હાઉસ, જે લેટ આઉટ છે અને વેકેન્સી પીરિયડ છે તો ક્લોઝ ક્યાં લેવાના? એ એન્ડ સી. આ સમજાય છે સ્ટુડન્ટ? નેક્સ્ટ યર ઓફ કમ્પ્લીશન ઓફ કન્સ્ટ્રક્શન. આ કમ્પ્લીશન યર છે એ તમને શેના માટે યુઝફુલ થાય? પ્રી કન્સ્ટ્રક્શન લોનના ઇન્ટરેસ્ટ માટે, જે અહીંયા તમને આપેલું છે, ટોટલ છે. રાઈટ? ફર્સ્ટ છે ફ્લેટમાં 2011-12. ઓકે, બિફોર 1/4/2015 એની પહેલાંનું યર છે. રાઈટ? સો આ જે પ્રી કન્સ્ટ્રક્શન લોનનો ઇન્ટરેસ્ટ છે એ તમે શું કરશો? ઇગ્નોર. એ તમે ક્યાંય કન્સિડર કરશો નહીં. ત્યાં શું કરો છો? ડેશ. વાય? બીકોઝ ધ કન્સ્ટ્રક્શન ઇઝ કમ્પ્લીટેડ બિફોર 1/4/2015. સેકન્ડ છે ટેનામેન્ટ 15-16. સ્ટુડન્ટ, જો કન્સ્ટ્રક્શન 1/4/2015 ઓર આફ્ટર કમ્પ્લીટ થયેલ હોય તો તમારે ટોટલ ઇન્ટરેસ્ટ જે છે પ્રી કન્સ્ટ્રક્શન લોનનું અહીંયા છે 60,000, એના કેટલા પર્સન્ટેજ લેવાના? 20%. આ ખ્યાલ આવે છે? અહીંયા લેશો? યસ, બીકોઝ 1/4/2015 એ જ ડેટ અથવા તો એ પછીનું યર છે. રાઈટ? એટલે 20% કરશો. એન્ડ લાસ્ટ 17-18, અગેન after the date 1/4/2015, so 20% 24,000 ના કરી અને માઇનસ કરશો. રાઈટ? લાસ્ટ વન રેન્ટ નોટ રિકવરેબલ. સ્ટુડન્ટ, વેરી ઇમ્પોર્ટન્ટ. એવું રેન્ટ છે કે જે તમે રિકવર નથી કરી શકતા. તમે માગો છો ટેનન્ટ પાસેથી પણ ટેનન્ટ પે નથી કરતા, તમે રિકવરી કરી શકતા નથી. તો આ શું છે?
This is unrealized rent, or you can say bad debts. આ સમજાય છે સ્ટુડન્ટ? રાઈટ, આ શું છે? બેડ ડેટ્સ, કે જે તમે રિયલાઇઝ નથી થતું, જે તમે રિકવર નથી કરી શકતા. ઇઝ ઇટ ક્લિયર સ્ટુડન્ટ? આ સમજાય છે? રાઈટ. સો ધીસ ઇઝ ધ ક્વેશ્ચન. સ્ટુડન્ટ ક્વેશ્ચન ઇઝી છે. ટ્રાય ટુ ડુ ધ પ્રેક્ટિસ. પ્રેક્ટિસ નહીં કરો ત્યાં સુધી નહીં સમજાય. સો student, in this question, one question is calculated, one is given in the homework. So here with this, today's second session is over. Thank you very much and have a good day.